નિહાળવા માટે નિરાલી કિચન ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરજો. તો આજે આપણે બનાવશું એકદમ સ્વાદિષ્ટ એવું રોટલાનું શાક. તો એના માટે અહીંયા મેં એક રોટલો લીધો છે. અહીંયા જે તમે રોટલો યુઝ કરો એ ઠંડો યુઝ કરવાનો છે. તો એના આપણે નાના નાના કટકા કરી લઈ. જોઈ શકો છો કે આખા રોટલાના મેં નાના નાના બટકા કરી લીધા છે. તો આવી રીતના એકદમ નાની સાઈઝના કરશું જેથી રોટલાનું શાક ખાવાની ખૂબ મજા આવશે. તો હવે શાક બનાવી લઈએ. તો શાક બનાવવા માટે એક પેન લઈ લેશું. એની અંદર 2 ટીસ્પૂન જેટલું ઓઇલ લઈ લઈએ. એને આપણે થોડું ગરમ થવા દઈશું. તો થોડું તેલ ગરમ થઈ ગયું છે. હવે એની અંદર 1/2 ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું અને એને સરસ રીતે મેલ્ટ થવા દઈશું. તો ઘી પણ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ અને ગરમ થઈ ગયું છે. તો હવે એની અંદર 1/2 ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરી દઈશું. 1/2 ટીસ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન જેટલું સૂકું લસણ એને મેં સરસ રીતે ક્રશ કરી લીધું છે. બધી વસ્તુને સરસ રીતે સાતળી લઈએ. તો હવે અંદર 100 ગ્રામ જેટલા લીલા કાંદા લેવાના છે. એને સરસ રીતે કટ કરી અને એને ઉમેરી દેવાના. અહીંયા તમે કાંદાનું પ્રમાણ સારું એવું રાખશો તો શાક ખાવાની મજા આવશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે એનો. અત્યારે આ શિયાળાની ઋતુમાં તમને ઇઝીથી બધા ગ્રીન વેજીટેબલ મળી જતા હોય છે. સ્વાદ પ્રમાણે નમક ઉમેરી દઈએ અને એને મિક્સ કરી અને 2 મિનિટ માટે આપણે તેલની અંદર કાંદાને સાતળવા દઈશું. તો બધી વસ્તુ એકદમ સરસ રીતે ચડી ગઈ છે. આ સ્ટેજ ઉપર હવે એની અંદર આપણે જે રોટલાના નાના નાના કટકા કર્યા છે એ ઉમેરી દઈશું અને એને મિક્સ કરી દઈએ. તો બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે લાસ્ટમાં આપણે કોથમીર ઉમેરી દઈશું. અહીંયા કોથમીરનું પ્રમાણ સારું એવું રાખવાનું છે અને 1 નંગ લીંબુનો રસ ઉમેરી દઈએ. આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો એ તમે જોઈ શકો છો કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું આ ટેસ્ટી રોટલાનું શાક તૈયાર થઈ ગયું છે. તો હવે એને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. તો રોટલાના શાકને મેં એક ડીશમાં સર્વ કરી લીધું છે. તો હવે એના ઉપર આ ઝીણી સેવ છે એ સ્પ્રિંકલ કરી દઈશું. તો ફ્રેન્ડ તૈયાર થઈ ગયું છે એકદમ ટેસ્ટી એવું આ રોટલાનું શાક. તો એક વખત શિયાળાની ઋતુમાં અચૂકથી બનાવજો અને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જણાવજો.